Namaskar and welcome to this online learning platform of Shri AK Doshi Mahila College, Jamnagar, and myself Dhruvika Kanabar presenting my lecture on business organization and management. Vanijya Vyavastha ane Sanchalan first year BCom na lecture ma hu apnu swagat karu chu. Apne dhandakiya vikas mate sarkar na sahyog thi mukayela abhiyano ane karyo aa topic nu discussion kari rahya hata jema ટોટલ સાત સેવન મૂવમેન્ટ્સ એન્ડ સ્ટેપ્સ જે છે એ ઇન્ક્લુડેડ છે. એમાંથી આપણે ફર્સ્ટ ટેકનોલોજીકલ ઇનોવેશન, ટેકનોલોજીકલ નવીનીકરણ એનું ડિસ્કશન કરી લીધું છે. સેકન્ડ સ્કિલ ડેવલપમેન્ટ, કૌશલ્ય વિકાસ એનું ડિસ્કશન પણ આપણે આગલા લેક્ચરમાં કમ્પ્લીટ કર્યું. હવે આ લેક્ચરથી આપણે મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ, મેક ઇન ઇન્ડિયા અભિયાન આ જે ટોપિક છે એનું ડિસ્કશન શરૂ કરવાનું છે. તો મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ કે મેક ઇન ઇન્ડિયા અભિયાન શું છે એ હવે આપણે જોવાનું છે. આ જે છે એ ત્રીજો પોઈન્ટ છે. જે કંઈ મૂવમેન્ટ સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે ધંધાકીય ઉદ્યોગના, ધંધા ઉદ્યોગના વિકાસ માટે, એમાંનો આ ત્રીજો પોઈન્ટ છે મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ. તો જો બેઝિક વાત કરીએ મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ શું છે, ક્યારે અમલમાં આવી, શેના માટે અમલમાં મૂકવામાં આવી, એ બધી જો ચર્ચા કરીએ તો મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ એના માટેનો આ લોગો જે છે એ ગવર્મેન્ટે આપેલો છે. પચીસ સપ્ટેમ્બર 2014 એટલે કે 5-6 વર્ષ પહેલાં જે છે એ આ મૂવમેન્ટ અમલમાં આવી. આ જે છે એ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ મૂવમેન્ટ જે છે એને શરૂ કરવામાં આવી હતી અને વાણિજ્ય અને ઉદ્યોગના વિકાસ માટે જે છે એ આ એક મૂવમેન્ટ જે છે મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ એ શરૂ કરાઈ હતી. રાષ્ટ્ર નિર્માણ માટેની અનેકવિધ પહેલ જે થઈ રહી છે એના ભાગરૂપે એક આ મેક ઇન ઇન્ડિયા કાર્યક્રમ જે છે એની શરૂઆત થઈ 25 સપ્ટેમ્બર 2014 રોજ. મુખ્ય હેતુ જે છે મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટનો એ ભારતને વૈશ્વિક સ્તરના મેન્યુફેક્ચરિંગ કેન્દ્રમાં પરિવર્તિત કરવાનો હતો. ગ્લોબલ લેવલનું મેન્યુફેક્ચરિંગ હબ ઇન્ડિયા બને એ માટે જે છે એ આ મૂવમેન્ટ મુખ્ય શરૂ કરવામાં આવી હતી. એટલે આ અભિયાનમાં જે દેશની જૂની જે પ્રક્રિયાઓ હતી, નીતિઓ હતી, એને અલગ પાડી, એને દૂર કરી એક સર્વગ્રાહી, અભૂતપૂર્વ એક કવાયત જે છે એ આ છે, એક રિવોલ્યુશનરી સ્ટેપ જે છે એ આ મૂવમેન્ટ છે. અને આ જે છે એ આ કેન્દ્ર સરકારનો જે આ કાર્યક્રમ છે એ એક બહુ રિવોલ્યુશન, એક પરિવર્તન સૂચવે છે કે સરકાર જે છે માત્ર અધિકાર પત્રો પૂરા પાડતી સત્તા ધરાવતા પક્ષ તરીકે, એના બદલે વ્યાપારમાં જે છે એ સરકારે ભાગીદાર બનવાનું આ મૂવમેન્ટ દ્વારા નક્કી કર્યું. અને એ વેપારમાં સરકારની ભાગીદારી દ્વારા અલ્પ સરકાર મહત્તમ શાસનનો જે સિદ્ધાંત છે એના અનુરૂપ થઈ અને આ મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ જે છે એ શરૂ કરી અને ઇન્ડિયાને એક ગ્લોબલ લેવલ મેન્યુફેક્ચરિંગ હબમાં પરિવર્તિત કરવાનો જે એક વિચાર છે એ આ મૂવમેન્ટ પાછળ રહેલો છે. આ માટે આધુનિક અને કાર્યક્ષમ માળખાગત વિકાસ, વિદેશી મૂડી માટે નવા ક્ષેત્રો, આ બધું ખોલવાનો આ છે જે અહીંયા ધ્યેય હતો. એ સિવાય આ પહેલ જે છે એમાં રોજગાર નિર્માણ અને કૌશલ્ય વૃદ્ધિ માટે પણ 25 આર્થિક ક્ષેત્રોને લક્ષ્યાંકિત કરવામાં આવ્યા છે. આ આર્થિક ક્ષેત્રો કયા એની પણ આપણે આગળ ઉપર ચર્ચા આ જ પોઈન્ટમાં કરવાની છે. અને આ જે મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ જે છે એના મુખ્ય 3 ઉદ્દેશ્યો હતા. એક તો ઉત્પાદન ક્ષેત્રના વિકાસ દરને, જે ગ્રોથ રેટ ઓફ મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે એને એન્યુઅલી 12-14%, 12-14% સુધી વધારવો, ઇન્ક્રીઝ કરવો. સેકન્ડ ઓબ્જેક્ટિવ આ મુવમેન્ટનું હતું એ છે 2022 સુધીમાં ઇકોનોમીમાં 100 મિલિયનનો વધારો, વધારાની મેન્યુફેક્ચરિંગ એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ જે છે એ જનરેટ કરવી, એટલે કે રોજગારીમાં વધારો કરવો. અને એક ત્રીજો જે ઓબ્જેક્ટિવ હતો આ મુવમેન્ટનો એ હતો કે જીડીપીમાં ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ કન્ટ્રીનું જે છે એમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરનું જે યોગદાન છે, કન્ટ્રીબ્યુશન છે, એ 2025 સુધીમાં 25%
25% sudhinu increase karvu up to 2025. Aa tron objective je che e hata growth rate manufacturing sector no increase karvo, employment increase karvi ane GDP ma contribution manufacturing sector nu vadharvu. એટલે પ્યોરલી મેન્યુફેક્ચરિંગ સેક્ટર જે છે એને એક કેન્દ્ર સ્થાને રાખી અને આ મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ જે છે ચલાવવામાં આવી હતી. અને આ જે મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટના ઉદ્દેશો છે એ ઉદ્દેશો એક યુનાઇટેડ પ્રોગ્રેસિવ અલાયન્સ 2011ની રાષ્ટ્રીય ઉત્પાદન નીતિ જે છે એના સમાન જ એના ઉદ્દેશો જે છે એ છે. અને આ જે મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ છે એ દેશ લેવલની છે, કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા. એને અનુલક્ષીને જે સ્ટેટ વાઇઝ ગવર્મેન્ટે પણ અમુક મૂવમેન્ટ શરૂ કરી, જેમ કે મેક ઇન ઓડિશા, પછી તમિલનાડુ ગ્લોબલ ઇન્વેસ્ટર્સ મીટ, વાયબ્રન્ટ ગુજરાત, મેગ્નેટિક મહારાષ્ટ્ર, આ પ્રકારની સ્ટેટ લેવલે પણ જે છે એ સ્થાનિક પહેલ શરૂ થઈ હતી. તો આ રીતે મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ જે છે એ દેશના વિકાસમાં અને દેશના અર્થતંત્રના વિકાસ માટે જે છે એ ચલાવવામાં શરૂ કરવામાં આવેલ એક મૂવમેન્ટ છે. હવે આપણે જોઈએ કે કયા કયા ઉદ્દેશો જે છે એ મેક ઇન ઇન્ડિયાના મુખ્ય ઉદ્દેશો કયા કયા હતા, મેઇન ઓબ્જેક્ટિવ્સ ઓફ મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ. ભારત જે છે એ માત્ર ઉપભોક્તા બજાર ના રહે, કન્ઝ્યુમર માર્કેટ ના રહે, બટ ભારત ઉત્પાદન અને સેવાઓમાં અગ્રેસર રહે, મેન્યુફેક્ચરિંગ સેક્ટર અને સર્વિસ સેક્ટર જે છે એમાં એક એમ્પ્લોયમેન્ટ ઓરિએન્ટેડ સેક્ટર બને અને પ્રોમિનન્ટ એક પોઝિશન જે છે એ હાંસલ કરે, એવું અહીંયા એક ઉદ્દેશ હતો. આપણે માત્ર આયાતો જ ના કરીએ જરૂરી વસ્તુઓની, પણ સારા ઉત્પાદન, સારી સેવાઓ જે છે એ જનરેટ કરીએ અને આપણે એનું નિકાસ પણ કરીએ, રોજગારીની તકો પણ વધારીએ અને માત્ર ઉપભોક્તા બજાર, કન્ઝ્યુમર માર્કેટ બનીને ન રહી જઈએ, એ માટે જે છે આ ચળવળ શરૂ કરવામાં આવી. અને એ માટે વિશ્વાસનું વાતાવરણ ઊભું કરવા, આર્થિક વિકાસના દર વધારવા જે છે એ મુખ્ય ઉદ્દેશને પાર પાડવાની જે વ્યૂહરચના છે એના ભાગરૂપે એક આ મેક ઇન ઇન્ડિયા અભિયાન જે છે એ શરૂ થયું. એમાં પહેલો ઉદ્દેશ્ય હતો વિશ્વાસ જગાવવાનો. વિશ્વાસ કયા પક્ષકારોમાં? તો વિદેશમાંના જે સંભવિત રોકાણકારો છે, જે પોટેન્શિયલ ઇન્વેસ્ટર્સ છે કે જે ભારતના ઉદ્યોગ ધંધાઓમાં રોકાણ કરવા ઈચ્છુક છે કે કરશે, એ જે પોટેન્શિયલ ઇન્વેસ્ટર્સ છે, સંભવિત રોકાણકારો વિદેશના, એમનામાં વિશ્વાસ જગાવવા માટે, એમનો ટ્રસ્ટ ગેઇન કરવા માટે, ભાગીદારોમાં વિશ્વાસ જગાવવા માટે, ભારતનું આંતરિક વ્યાપાર અને ઉદ્યોગ જગત છે એમાં અને એ ઉપરાંત દેશના નાગરિકોમાં જે છે એ ભારતની શક્તિ વિશે વિશ્વાસ જગાવવા માટે આ મૂવમેન્ટ શરૂ કરવામાં આવી હતી. કારણ કે જો આપણા નાગરિકોમાં એક ટ્રસ્ટ ક્રિએટ થશે કે ભારતમાં આ બધી શક્તિઓ રહેલી છે, તો જ જે છે એ પ્રકારનું કામગીરી થઈ શકશે અને આગળ ઉપર વિદેશના રોકાણકારો અને ભાગીદારો પણ અહીંયા ઇન્વેસ્ટ કરવા માટે જે છે એ આકર્ષાશે. તો પહેલું તો આ ક્રિએશન ઓફ ટ્રસ્ટનો ઓબ્જેક્ટિવ હતો મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટ પાછળ. એના પછી ટુ ક્રિએટ ધ સ્ટ્રક્ચર ઓફ ટેકનિકલ ઇન્ફોર્મેશન, ટેકનિકલ માહિતીના માળખા ઊભા કરવાનો પણ એક હેતુ હતો. મેક ઇન ઇન્ડિયાનો ઉદ્દેશ જે છે એ ભારતમાં જે ઉદ્યોગો માટે, જે ચીજવસ્તુઓ અને સેવાના ઉત્પાદન માટે તક રહેલી છે, પોસિબિલિટીઝ છે, પોટેન્શિયલ્સ છે ઇન્ડિયામાં, જે મેન્યુફેક્ચરિંગ કે સર્વિસીસના ઉત્પાદન કરવા માટે, એવા એક 25 ઉદ્યોગ ક્ષેત્રનું એક લિસ્ટ બનાવવામાં આવ્યું. 25 ઉદ્યોગ ક્ષેત્ર એ કયા છે એ આપણે આગળ ઉપર આ જ ટોપિકમાં ડિસ્કસ કરવાનું છે, કયા ઉદ્યોગ ક્ષેત્રો. આ જે 25 ઉદ્યોગ ક્ષેત્રો છે એના માટે વિપુલ પ્રમાણમાં ટેકનિકલ માહિતી માટેનું એક માળખું ઊભું કરવું જરૂરી છે જો એનો વિકાસ કરવો હોય તો. અને એના માટે જે છે લોકોને સહજ રોજગારી મળે, ઉદ્યોગોને ઉત્પાદનનું સહજ વાતાવરણ મળે, એ પ્રકારની સ્થિતિનું સર્જન એના ઉપરથી થઈ શકે. તો આ ટેકનિકલ માહિતીનું માળખું ઊભું કરવાનો એક આંતરિક ઉદ્દેશ પણ જે છે એ આ 25 ઉદ્યોગો માટેનો હતો મેક ઇન ઇન્ડિયા મૂવમેન્ટનો. અને થર્ડ ઓબ્જેક્ટિવ છે ટુ મેક અવેર અબાઉટ ધ મેઝર્સ ઓફ ઇકોનોમિક રિફોર્મ્સ, આર્થિક સુધારાના જે પગલાઓ છે એનાથી માહિતગાર કરવા. તો કયા આર્થિક સુધારા અને કોને માહિતગાર કરવા? સમગ્ર વિશ્વ અને ભારતના જે સામાન્ય નાગરિકો છે, આ બધા જ ભારતમાં આવનારા અને જે આવી રહ્યા છે હજી, આ આર્થિક સુધારાઓથી જાગૃત બને,
સોશિયલ મીડિયા મારફત કે અન્ય પણ માહિતી સ્ત્રોત દ્વારા જે છે એ સ્થાનિક અને વૈશ્વિક સપાટીએ, સ્થાનિક મતલબ ડોમેસ્ટિક લેવલે, ઇન્ડિયા લેવલે, કન્ટ્રી લેવલે, નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે, ગ્લોબલ લેવલે, બંને લેવલે જે છે એ ભારતના ઇકોનોમિક રિફોર્મ્સ જે આવી રહ્યા છે અને ભવિષ્યમાં આવશે એના વિશે એ લોકોને મોટા પ્રમાણમાં જનસંખ્યા સુધી આ માહિતી પહોંચે અને એમને દેશમાં જે કંઈ તકો રહેલી છે, આર્થિક સુધારાઓના પગલાઓ જે લેવાઈ રહ્યા છે એના અંગેની લેટેસ્ટ ઇન્ફોર્મેશન જે છે એમને મળતી રહે, એ લોકો માહિતગાર થતા રહે, દેશની જનતા હોય કે પછી ગ્લોબલ લેવલનું પોપ્યુલેશન હોય એમને જે છે એ આ માહિતી મળી રહે. ગ્લોબલ લેવલના ઇન્વેસ્ટર્સ હોય, પોટેન્શિયલ ઇન્વેસ્ટર્સ, કસ્ટમર્સ હોય કે પછી આપણા દેશના જ જે છે એ કસ્ટમર્સ, ઇન્વેસ્ટર્સ કે સામાન્ય નાગરિકો હોય, એમને આના માટેની અવેરનેસ ક્રિએટ થાય, કયા કયા ઇકોનોમિક રિફોર્મ્સ જે છે એ થઈ રહ્યા છે અને થવાના છે દેશમાં, એના માટે જે છે એ ઇન્ફોર્મેશન મળે, માહિતીઓ મળે, એના માટે પણ જે છે એ આ મુવમેન્ટ એક શરૂ કરવામાં આવી હતી. તો આ છે મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટના મુખ્ય ઉદ્દેશો. આગળ ઉપર આપણે મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટ જે છે એમાં કઈ કઈ દરખાસ્તો મૂકવામાં આવી છે, કયા કયા પ્રપોઝલ્સ એમાં છે, એમાં કયા કયા સ્ટેપ્સ જે છે લેવામાં આવ્યા આ મુવમેન્ટને ચલાવવા માટે, અને કયા જે 25 ઉદ્યોગ ક્ષેત્રની મેં વાત કરી કે અહીંયા એનલિસ્ટ કરવામાં આવ્યા છે એમાં કયા કયા ઉદ્યોગ ક્ષેત્રનો સમાવેશ થાય છે, પછી આ મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટ જે છે એના ફાયદાઓ શું છે, એના ગેરફાયદાઓ શું છે, એ બધી જ ચર્ચા જે છે એ આપણે આગળ ઉપર કરવાની છે. અત્યારે આપણે આટલું બેઝિક ડિસ્કશન કર્યું કે વોટ ઇઝ મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટ, વોટ ઇઝ ઇટ ઓલ અબાઉટ એન્ડ વોટ આર ધ મેઇન ઓબ્જેક્ટિવ્સ ઓફ મેક ઇન ઇન્ડિયા મુવમેન્ટ. બાકીનું આપણે જે છે એ ગ્રેજ્યુઅલી આગળના લેક્ચર્સમાં ડિસ્કશન કરીશું. થેન્ક યુ. જો કોઈને કંઈ પણ ડાઉટ હોય તો તમે મને dbk.dhruvika@gmail.com પર લખી શકો છો. થેન્ક યુ.